जाहे भी जगत माथे मारो बाप लुड़गो मारी मां लुड़गी आहा भाई परमार्थ भक्ति जेनी देवी की भक्ति करता करता हाथ चितर चितर करे जड़ाऊ लागी गई भिंडी वरना माथा वाल है पर देवी से ने भाई देवी ने नबळ वही सांभरे आवजे रे केवी भक्ति मारी मां लड़की ये गाथे रोटलो करी અને મારા બાપ લુડગાને જમાડે અને હા જમાડ મારો બાપ લુડગો દુપાણો લઈને ઝીણી કુકડી હોમે જેમ હાથમાં તેરનો जमरा आती है थोड़ी की मालपा केर नो देतवा लाल मोटा फलिया है ने उभी है जैसे कि देवी हटड़ी मेरी मां बड़ी बेइज्जती मेरी मां मोंगली मेरी मां रूपे हमारो गरीब नो धनी नो भक्ति हो ये केर नो देतवा तुम्हारी मेरी मां इतिहास में नाम कोना रहा है देवी हाथ रोया से देवी हाथ रोया से ना जगत में माइन का नाम से जब बड़ा फरिया बानी बनपा ओइ सलवाऊ को पड़ना हाथ में खेल में देते वाले तब बाप लुड़गो आई अन बड़ी बात लुड़गी ने केवा बड़े लुड़गी फुलावा रोस बड़ी भगती ने बड़ी लुड़गी भगती मरी देवी ने भक्ति करी को एक समय आवશે ને દુખનો તો લुड़गो देवी बताई આ ભૂપત ભવાઈ દેવી જોઈ છે જેથી જેલની ભાઈ નાના નાના ભક્તા દેવી 300 હાથ 300 વેદી કલમ લાગી ગઈ અને જગતમાં એનું કોઈ બડી દેવી હું તો નબળ પડી મારા જગતમાં કોઈ નહીં
વધારજો સમો થાય અને નાનો જો ભૂવો છે ને એની પાસે આટલી પાઘડી હાથમાં લાકડી લઈને બાબુ દાદા આવીને ઉભા રહે બરાબર પટિયા હું મારી લોલકેની દેવીને બહુમાં ટકોરા હું નાખીશ એક ત્યાં જલ્દી કાલ કરતી બાઈપા વગર નાનો વકીલ બની જાવ તો મારી લોલકેની દેવી પોલીસું જા સાસા સાપરાને માનતા જીને જીને બસના રોદન કરતા છે કેમ કે જેલની કાલ કરતેની માલપા 302 ની કલમ લાગેલી દેવી સિવાય કોણ ગણે બને જેમ તારી માં નણકી રોઈ કીધી એમાં બસરાને નામ નો ભાવે કે બડી અહીંયા નંબર બની ગયા તું નંબર બની ગઈ તું રાખો ધણીનો અમારી વસ્તી રોવે છે ને મારી પોપડીની વસ્તી જેને એને બફડા રોવે ને મને લોલકેની દેવીને હારું નથી લાગતું મને દાદા બાબુની દેવીને હારું નથી લાગતું રોતાને કોણ ચાલા ભણી ગઈ કે નબળ ભાગલો છે બસો વર્ષ આગેની માલપા રાતનો કુંપો ખાવા ઉતરી છે કે બરાબર ક્યાં મારા દીકલા લઈ તારી રાત વસ્તીનો કુંપો ખાય કુંડા બાતા બકરિયા બાતા ધીરી તારી વસ્તીની બહુની ભૂખ નો ભાગો વગર નાણાનો વકીલ નો બનું તો થોલ થોલ કરી કે મારો નપળનો ભાગલો મૂકી ગરીબનો સગાઈ મટી અને હારાનો હથવારો મારી લોલકેની દેવી તુરી કરી મારા બાપુની દેવી ગયા પણ મંદરાજ તો સમો થાય ને ઈ રોઈ રોઈ હૂતો હશે કે મારા દાદા બાપુ દાદા આવીને ઉભા રહે મારા ભગત્યા લે મારી બોલી પાળી દે કે ભલી તારી સિવાય મારું કોઈ નથી અમારું યાદ પાડી ક્યારે બસો બસો વર્ષની જડામ લાગી છે અને મારી લોલકાની દેવીનું વાલા જાય મારો બાબુડો લાઈ આંબે જે કેની માઈલ પર બાબુડાને રોવાનો મને બકરીઓ કુંડો લઈ મને પા અને આપણે વસ્તુ માંગે નો કરી તો તમને લોલકાની દેવીને કાજે કોઈ લાગેગા
સમય જાતા વાર લાગે ને મારી માં નાનકી આવી ભક્તિ કરે છે પણ એ દાહર ગામની માલકા ગામનો પટેલ ગોપી પટેલ આગળના માણસો સેવાય છે હાંકે હવા જીડી જીડી કુકલે હોમે અને એક તારો લઈને મારો બાપ લુણકો વેરા કરે દેવી બરી કુંઢાઈ ભાગરી ગોપી પટેલ ગાડી લઈને નીકળે પણ ગાડાની રાહ થમી ગયો વાહ દાદા લોંગા તારી ભક્તિ વાહ વાહ મારી માં લોંગી તારી ભક્તિ જેમ ગોપી પટેલ ના એ માનની દી બના બાપ લોંગા ભક્તિ કરતા કરતા બાપલા બરોબર ચૈત્ર મહિનાના નોરતા આવે અને ગોપી પટેલ દાદા લોંગા જ્યાં ભક્તિ કરતા હતા ધૂપ દીવા કરતા હતા મઠના પગથિયે આવી ગઈ મારી માં લડકી ગોપી પટેલ ને જીભનો માનીને ભાઈ બનાવે અને સુખની વાતો કરે ભાઈ સુખ્યા મળે ને તો સુખની વાતો થાય દુખ્યા મળે તો દુખની વાતો પણ વાતો કરતા કરતા ગોપી પટેલ ની આંખમાંથી આંગળા પડી જાય બેન લડી બરે હવાય કાટીની જગતમાં કોઈ દેવી હોય તો મારા ગોપી પટેલના વાતો કરતા કરતા મારી માં લોંગીની આંખમાં આંગળા પડી મારી હકડી દેવી આ તારા એસે દુખ્યા તું દુખ્યા તું નહીં ભાઈ તો બીજું કોણ ભાંગશે મારા બાપ બાપુની દેવી જોજે અત્યારે ભગવાનના પંડમાં દેવી છે ને
એમ મારા બાપ લોણગાના પેટમાં દેવી આવી ઓ મારી હાકરિયા કોડાની કપડી મારી ભગરિયાની રબાઈ દેવી મારા બાપ લોણગાના પૂજા પેટની દેવી આવી ઉભી રહી જાગો કપડાલ જો 9 મહિના નામા ધરી દીકરો દેતી પૈસા પડું તો તમારી હાકરિયા કોડાની દેવી હાકરી દે આજે કોઈ નહીં अपनी माथा दुख होई ना दुख ते आपड़ा होई ना नाका होरवा निकली देवी देवी ની ગમે એવી વાત હોય પણ સુખનો સૂરજ ઉગે કોણ દેવી કોણ હું પણ આગળના વડવા એવા નતા એ પોતાને હાથની કાંગસી કરી નાખતા હતા દેવીને ભૂલતા નતા બાપ અને દેવીના ભાગ્યલા ભય ન પડે ભલે હડાડી કળજુદ્રો બાપલા ગોપી પટેલ જ્યાં બાપ લોણકો એના મોઢા પરથી શબ્દ પડે ને તો હરખમાં હરખમાં બોલી જાય કે જો આ દેવી મને દીકરો આપે ને તો આ દેવી ભરપૂરી જાતા રહે કૃષ્ણ ભરપૂરી જાતા રહે અત્યારે ભુવા છે દેવીને નિહમત લેવડાવે છે મારી એ દુખના સમયની માતા તું આવી હતી મારા બાપ બાબુની દેવી મારો ભગવાન રાણા નવા લગી લગી મારા બાપની જગબૈયા ઘણે જલ્દી કાળકોટીની માનપા હું રોતો તો ને મારી દેવી હલકડી આવી મારી જલ્દી કાળકોટની તોડી મારા જડેજીના બકરાનો ધણી બની અત્યારે એ કણકો જેવા બેઠો છે કે લે બાપની દેવી કઈ બોલી પૂરી ગઈ બગડિયા કુડા બાપા બાપા દીદી અને હાપી બીજા મારા બાપ લોણગાની દેવી મારા બાપ બાપુની દેવી દેવીના ભાગ્યલા ભય ન પડે ભાઈ 9 મહિના થયા ગોપી પટેલના ઘરે દૂધના ફેર જેવો દીકરો આવે પણ સુખનો સુખનો મારી રાત ત્યારે આપણે દેવીને ભૂલી જઈએ છીએ ગોપી પટેલ ભૂલી જાય કે બે લોણગાની દેવીને ભરપૂરી જાતા કહેવાનું વિષય ભૂલી જાય એક વરસ, બે વરસ, 3 વરસ, 4 વરસ આમ કરતા કરતા ગોપી પટેલનો દીકરો 15 વર્ષનો થઈ જાય અને આ અમારા બાપ લોણગા લોણગીની ઉંમર કેવડી થઈ જાય 70 75 વર્ષ પંડરી બાપનો બની જાય દેવી વડીના વાળ બની જાય તઈ મારા બાપ લોણગાને એમ થાય
કે કદાચ જીવશું મરી જઈશું કોને ખબર છે પણ એક છેલ્લી વેલાએ મારી દેવીને જમાડી લો ભગિયા કુંડાની જાતર જમાડી ભગિયા કુંડાની જાતર જમાડી બના ભૂલ ગઈ કે મારી ભગિયાની મોહાની દીદી બના ભૂલ ગઈ જાહરની જગ્યામાં નવરંગો માંડવો રહ્યો બગડીઓ કુંડો લાગી દેવી હેલી કરીને બગડિયા કુંડાની જાતર જમાડી પણ દાદા દેવી હમા માથે ખાઈ તેથી રાવ રસ આવ્યો જગતની માલપાલ ક્યાં છે ઇતિહાસ લખ્યો મારા બાપ મુલગાનો એટલે ભગરિયાની રમહાણીની દેવી કહેવાય છે ભગરિયા કુંડામાં રમહાણી લઈ કાબરા ચંદ્રવાના ભોકાની કાબરા ચંદ્રવાના બાબા ભરી અને પરપરો બાંધવા જાય અને ગામની માલપા કેવો બનાવ બન્યો નાજો આ તો દેવીના રાવ રસવા હોય ઇતિહાસ રસવા હોય ગોપી પટેલનો જુવાન અંધો દીકરો હતો ને એને કાળોતરો નાક થઈ ગયો આય અમારો બાપ મુળગો મારી નાતને લઈ પરબરો નાખવા જાય અને સામે ગોપી પટેલના 20 વર્ષના 15 વર્ષના દીકરાને મનાઈ હેલી મળે થાપી હેલી મળે જાહલી બજારમાં મરી બાપ જળ જતી ગયું છે પગર પગરો ખાઈ ગયો છે બધા ધંધી ગયા છે આહા કેવું અમૃત છોકરી હોય છે બાપા ગામ આખું સુસાર થઈ ગયું છે પણ બરોબર જહાન ગામના સોરાની માથે પગે ને તમારી માં મુંગી આવીને પૂછવા મળે કે ભાઈ કોણ ગુજરી ગયું મારી દેવીના મડાના સસન કે બાલણજી આ ફૂટી ગયો ગોપી પટેલનો દીકરો હતો ને એના કાળોતરો નાક કાઢ્યો અને આયાની ફાટડી આવી ડાકે સચિયા હોય ને સચિયાને કસોસી હોય જારી વાત સાંભળો તમારી માં રોડકી એના પગ પડ્યા ભરૂચમાં હોય ધરતી માથે મારા બાપ મુર્ગા હાથો જોઈ જે મરે તો મારી દેવી મળો સોની કે કાબા લોડીની ભક્તિમાં કાક ભૂલ આવી પણ ભગરી રોતી રોતી પૈસા જવાનું નહીં ને દેવી વહને મને ટોપરો મારવા કે લોડગા કે તો કે મારી લોડકી મારી દેવીની ભક્તિ કરતો કોઈક દુખનો સમય આવશે દેવી બતાવી મે તારી દેવી પાસે કાઈ નહીં તો ભાઈ દીકરા દીકરી દોલો કાઈ નહીં તો ભાઈ ગયું પણ મારો જીવનો માગેલી ભાઈ છે ગોપી પટેલ એના દીકરાને મે પેટના દીકરા કોને ઉછીને મોટો કર્યો ઈ તારી દેવી હકીકતથી જોયું તો નહોતું
આવી વહે મે ટોકર મારી તમારા બાપ ભૂલ કે નહીં આવડા પડી ગયા એ લડકી રેવા દે મારી દેવી હતી કે ભાઈ કોકું ભણવા રેવા દે મારી દેવી નથી એ બાળો અને જે ટોકર મારી તમારા બાપ ભૂલ કે કઈ આવી ફૂલકી મને લુજા કરીને ટોકરું હું મારો બાપ અને કીધું તું જાણ બજારની મારી પાસે સોરે કીધું તું કે થાતી રહીને હેઠી ઉતારી આજ તો મારી દેવી આ થાતીના બંધ તોડતી પાછી પડે ને થાતી પાછી બડું જીવન ન કરે તો મારા લોકોના ભાગલે દેવી ગઈ જાઓ કાબરા સંતરો બાપા થઈ ગયા છે અને નાનાની ફરતો આટો મરી અને જમણા પગનો ટોકો મારીને મરી જાય આ તો છાતીના બંધ બંધાને તડો ટોટવા ગયા યા મરી લાગીલા બંધી તોડની બધી મારા બચ્ચા મારા દીકરા હું એની દેવી છું મરે પડતાની માલપા પ્રાણ પૂર્યા અને ઠાઠાના બંધ તોડી અને ગોપી પટનો 20 વર્ષનો દીકરો હતો ને આળા ભરીને ઊભો થયો અરે જલ્દી કાળ પછી હું કહેવાય મારી ઉડગની દેવી આવે મને દાદા બાપુની દેવીને વહુ ટપોરો મારી અરે તારા બચ્ચાનો ટપોરો સુનો પડવા દઉં તો તમને હકીને કાજે ગોળ્યું લાગે છે
ઇતિહાસ છે મિત્રો. હજી તમે કોઈ જાહા ગામની માલિકા જજો. ઇઠાઠીના બંધ તોડી અને 75 વર્ષની જડાવું લાગી હતી. ગોપી પટેલનો દીકરો આલા માંડીને ઊભો થાય અને આ ગાહણિયા ગલ્લી માલપા ખેડાની માલપા ક્યાં થઈ ગયા છે બાપ. ગોપી પટેલના ઈમાનની દેવી કહેવાય. કારણ કે જ્યારે એને 20 વર્ષનો દીકરો આલા માંડીને ઊભો થયો ને આગળના આવા હાસા માણા હતા બ્રાહ્મણ. મારા બાપ મુળગાના પગની માલપા લાકડી પડે ને એમ પડી જાય. કે મારી દિલે હો મારી પેટ મુળગીના વાંગડે પણ સમય કેવો પહોંચી ગયો તો બાપ. આયા ગોપી પટેલના દીકરાના વિશે જીવાની અને નનામીના બંધ તોડી મારા બાપ મુળગો ઊભો કરે. તમારા બાપ મુળગાને મડાની સાયા લાગી. સુંદરવાના ભાથા ભીડ્યા હતા. ધરતીમાંથી મારો બાપ મુળગો ઢળી પડ્યો. જેની માથે દુઃખ હોય ને નાખ્યો એની માથે દુઃખ હોય. મારા બાપ મુળગો ઢળી પડે તે મારી ગુણ સુપાતા નાખી એને એમ કીધું કે લોકા દાદાને મડાની સાયા લાગી ગઈ. કોઈ ગાયનું પાણી લાવી અને લોકા દાદા માથા જોઈ સાચે ને તોય ઊભા થશે. જ્યાં આટલી વાત કરીને તમારી માં લોણકી ગાંડી ગેલી બાવરી પડી ગયો. પછી જીવને જપને સાર કહું છેટું જીવ ગાંડી બની ગઈ. ગાંડી વાત બની ગઈ. હાથમાં માટી લઈ પડી દોડવા. મારી દેવી આગળ હું ગંગાજીનું પાણી લઈ આવું છું. મારી વાલજી ગાંડી નવાજ બની ગઈ. મારી તકદીની દીદી ક્યાં વહી ગઈ. પણ તાતા દેવીને એમ થયું કે હું ખતરી દેવી મારી લુણકી પાસે હવે લઈ જાઉં તો મારી લુણકી ધરતીમાં તો જશે ને બની જાય છે. આ દેવીએ બ્રાહ્મણનો વેશ લીધો. ખંભે કાવડ લઈ અને હામે આલી આવે. મારી લુણકી ક્યાં જાય? મારા લુણકાને મુળગાની સાયા લાગી. હું ગંગાજીનું પાણી લેવા જાઉં છું કે બેટા 750 ગૌ ગંગાજી થાય. ગાંડી બની ગઈ છે. લે આલે આ કડીઓ કાવડી માઈકાથી કડીઓ કાઢ્યો પાણી લે કે તારી દેવી હકીકતનું નામ લઈને મારા લોણકા બાપા બરી સાહેબ અને મારા લોણકાને 108 વર્ષની ઉંમરમાં વધારું ને તો તમારી હકરિયા કોઢાની દેવી કોઈ નું જા.
અને ગોપી પટેલ લાકડી ઘોડે પગમાં પડી જાય કે મારી જો તને ઠાઠી બાથી મળા હજીવન કરવાની સત્તા હોય અને હાડા હાથસો ગંગાજી હોય નથી ગંગાજી લાવવાની સત્તા હોય તો આ તારા બસ કે દીવો કરે એવો કોઈ દિવેલીઓ નથી મારી બેન લોણકીના દીકરા હે જ્યાં ગોપી પટેલ આજમાંથી હોશિયાર વાવડું પાડીને બાપ તમારા બાપ મુર્ગા કહે આવી દીકરી મારા ગોપી પટેલ હું દુખ્યા ટકોરા બાજો જાતા જંગલે પાયે મારી લોણકીને એક કાલે બે દીકરા દીકરી પાઈસી પડું ને તો તમને હાથિયા કોને દીકરી કીધા આજે કોઈ જોજે અત્યારે મળી જોજે અત્યારે ગરીબનો કણકો ખાવા ઉતરીશો અને મારા દાદા હાકરીયાની દેવી વૈજિતા જુગના કરાર માંડી ગઈ છે મારી વૈજિતાના દાડાની દેવી મેલડી મારી નક્કી વાઈના ટોટાની દેવી ક્યાં આવ્યા કેની વાઈપા લાલ લીલી સહયોગ કરી અરે મસ્તો કહેવા તો મને દાદા હાકરીયાની દેવી મેલડી મારા બાપ રામજી જંતરીઓની દેવી જે ભાગની માલિકા દાદા લોણકા લાગી થઈ ગયા એમ એક તે મારી માં ધનુ હતા ને ઈ ટોટાળી વાયવા જેથી મારા બાપ રામજી સેવી એલાની જંતરી વગાડવા બે રાવરી વડવા